વેલકમ ટુ ગુંજલ કોમર્સ ક્લાસ. આજે કાર્લ પિયર્સનની ટૂંકી રીતના દાખલા અંગે જોઈએ, પરંતુ તેના માટે જરૂરી સૂત્રોની રીત ઉપર કાર્ડમાં આપેલી છે. મિત્રો, જો ના જોઈ હોય તો એકવાર જોઈ લેજો, અને જો જોઈ લીધી હોય તો ચલો આગળ વધીએ. રકમ આપેલી છે n બરાબર 20, covxy બરાબર -50, sx બરાબર 15, sy બરાબર 8. તો આ એટલે કે સહસંબંધ શોધવાનો છે. તો મિત્રો નક્કી કરવું છે કયું સૂત્ર મુકાશે. covxy, sx અને sy આપેલા છે. ચલો સૂત્ર મુકાશે આગળ covxy ના છેદમાં sx sy. જે મેઇન સૂત્ર છે, પેલું સૂત્ર છે કે જે ધ્યાનમાં લેવાશે. તો કિંમત મૂકીએ. covxy બરાબર -50 છેદમાં sx એટલે આપેલા છે 15 અને sy આપેલા છે 18 સોરી 8. -50 ના છેદમાં 15 into 8, 15 ગુણ્યા 8, 15 × 120. -50 ના છેદમાં 120 અથવા -5 ના છેદમાં 12. એટલે કિંમત મળશે તમને -0.4167. એટલે રાઉન્ડ અબાઉટ તમને r ની કિંમત મળશે -0.4167. ત્રીજો આપણો 5 ની મોટો છે, r ની કિંમત કંઈક ઉમેરાશે એટલે r બરાબર થશે -0.42. તો ચલો આવી જ એક બીજી રકમ જોઈએ, જેમાં કિંમત આપેલી છે n બરાબર 10, સિગ્મા x - x બાર y - y બાર બરાબર આપેલા છે 60, x નું વિતરણ 25 અને y નું વિતરણ 36. તો સહસંબંધ r ની કિંમત શોધવાની છે. તો અહીંયા મિત્રો તમને x - x બાર y - y બાર આપેલા છે, પરંતુ x નું વિતરણ આપેલું છે 25 અને y નું વિતરણ આપેલું છે 36. તો વિચરણ શબ્દ x નું વિચરણ એટલે શું થશે મિત્રો? તો આવા જ ગુજરાતી નામ, સૂત્ર અને દાખલાઓને લગતા જરૂરી બીજા ઘણા જે સૂત્રો છે કે જેની નોટ્સ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો જોઈ લેજો મિત્રો, એ નોટ્સ છે કે જે એક્ઝામ ટાઈમે ખૂબ જ જરૂરી છે અને જેમાં બધી જ બાબતો જે છે કે જે નોટ્સ કરેલી છે. તો x નું વિચરણ થશે x²x, y નું વિચરણ થશે s²y. જ્યારે આપણે જરૂરી છે sx અને sy. તો sx અને sy એ શોધવા માટે આપણે સૌથી પહેલા sx અને sy શોધીએ. x નું વિચરણ આપેલું છે 25, એટલે કે થશે s²x બરાબર થશે 25. આપણે જરૂરી છે sx. તો sx કઈ રીતે મળશે? તો sx x²x નું વર્ગમૂળ કાઢતા તમને sx મળશે. તો sx જોઈએ, s²x નું વર્ગમૂળ sx, તો 25 નું વર્ગમૂળ મિત્રો કેટલું થશે? 5. આ જ રીતે જોઈએ y નું વિતરણ. y નું વિતરણ આપેલું છે 36, એટલે કે તમને આપેલો છે s²y. s²y આપેલો છે 36. sy જોઈએ છે તો 36 નું વર્ગમૂળ કાઢતા sy મળશે. તો 36 નું વર્ગમૂળ કેટલું થશે મિત્રો? 6. તો હવે નક્કી કરો છો એ સિગ્મા x - x બાર y - y બાર 60 આપેલા છે, sx આપણે મેળવી લીધા અને sy મેળવી લીધા. તો કયું સૂત્ર મુકાશે? તો મિત્રો અહીંયા covxy તમને આપેલો નથી. જેમ અગાઉ સૂત્રના વિડિયોમાં સમજાવ્યા એ મુજબ કે સિગ્મા x - x બાર y - y બાર sx અને sy covxy આપેલા નથી. તો પહેલા covxy શોધવો પડશે, ત્યાર પછીના સ્ટેપમાં બીજા નંબરના સ્ટેપમાં તમે આ શોધી શકશો. પરંતુ સ્ટેપ વધશે અને એક્ઝામમાં ટાઈમ લિમિટ જ્યારે હશે ત્યારે સીધું સૂત્ર છે, સરળ સૂત્ર છે કે જેના મુજબ ગણતરી કરવી ઘણી સરળ રહેશે અને એ સમયની પણ બચત થશે. તો આપણે સીધું મેઇન સૂત્ર જે r નું છે એ જ ધ્યાનમાં લેશું. સિગ્મા x - x બાર y - y બાર છેદમાં n into sx into sy. અહીંયા મિત્રો sx અને sy એટલે સિગ્મા x - x બાર y - y બાર ના છેદમાં n એટલે covxy છેદમાં sx into sy એડ કરી દેશો એટલે મળી જશે r નું મેઇન સૂત્ર covxy ના છેદમાં sx into sy.
તો ચલો કિંમત મૂકી x - x બાર y - y બાર એટલે આપેલા છે તમને 60 છેદમાં n આપેલા છે 10 sx આપણે મેળવા 5 sy મેળવા 6 60 છે શૂન્ય જશે 6 ઉપર કઈ નથી એટલે 1 ના છેદમાં 5 1 પંચાંશ એટલે કે r ની કિંમત મળશે 0.2 અહીંયા તમને કિંમત મળશે r બરાબર 0.2 તો મિત્રો વિડિયોને લાઈક કરો મિત્રો સાથે શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા આ ઉપરાંત જો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને સાથે સાથે મિત્રો ટેલિગ્રામની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે કે જેમાં નવી નવી અપડેટ્સ તમને મળતી રહેશે કે જે ઘણી એક્ઝામ માટે ઘણી ઉપયોગી રહેશે થેન્ક યુ